ઓર્ગેનિક બચ્ચા છે ને પીળા બચ્ચા કરીને આવી ખાવા નાખશે મને નમસ્તે આવી છે કઈ જળગુગળી હવાલા કરતો કાંઈ મળશે નહીં ઘરે ઉતાર્યું એટલે ખબર પડી હા ભાઈ સંભાળ પાપા હા બંધ રાખ લે નિંદર આવી છે એક તો બે મસ્ત જોવે છે જો અત્યારે એ ભાઈ હાલો તમારે મુદ્રા વહી જાય
હિન્દી ને બપોરિયું ભંગ થાય ચાલુ લાઈટ ચાલુ ये काय रे भालू ચાંચ ન હોવા દે સંપૂર્ણપણે ઓર્ગેનિક સંપૂર્ણપણે દવા લગે હવે ઉપર કેટલા જો મારા એમાં મિયાઉ આવવાનું પવન કેવો આવ્યો ઓસ્ટ્રીચ છે કે ઓલું ઈગલ છે ઈગલ ઈગલ આવું ઓલું ઊંધું કરીને વ્હાઈટ બેઠું છે ઈ ઊંધું વ્હાઈટ એવું જ લાગે છે ઊંધું છે ને ઈગલ તો ઈગલ ઓલા પણ પવન એનો આવતો વ્હાઈટ ઈગલ પવન જો થાવ પવન એનો હા ફૂલ સ્પીડમાં ભાઈ આમ રાખો એટલે આખો શોટ આવે ગાડી અહીંયા મૂકી દો એટલે અંદર ના ઓલા લઈ હા વડાડી દો
ઝાડુ હલાવે એટલે પછી હેઠા પડે મારે તો પાટું તું અહીંયા એની સીઝન વહી ગઈ ચાલ જાવ આપણે હવે ડિસેમ્બર 26 એક્ઝિક્યુશન તારું ડિસેમ્બર 26 એક્ઝિક્યુશન છે. એ કઈ આવ્યું જો સિંગડા ભરાવ બસ કે સાંભળી ગયો પાછળ અહીંયા પાછળ લાસ્ટ કાઢ કિરણભાઈ લાસ્ટ કાઢ સમજો સ્પીડ પતી ગયું બિચારી કે બચ્ચું છે હજી બચ્ચું નથી બચ્ચું છે ચામડી કે નહીં જો બધે આવી કે ન્યાજ નો આવી ઓલું એમ જેમ જ હાલે એ કઈ બચ્ચું નથી એ અલગ પ્રજાતિ છે જો